શિયાળામાં ખૂબ જ મળતા તાજા અને મીઠા મૂળાની આપણે શાક, સંભારા, પરોઠા, સલાડ, ખાર્યું જેવી અનેક વાનગીઓ બનાવીએ છીએ. પણ કિચન સિરીઝમાં આજે મૂળા અને તેના પાનની સાવ અલગ જ બે નવી વાનગીની રેસિપી લઈને આવી છું. તમે આ બંને રેસિપી જોઈ અને પછી કોમેન્ટ બોક્સમાં લખી અને કહેજો કે આ વાનગી તમે ક્યારેય બનાવી છે. મૂળાની વાનગીઓ બનાવવા માટે 500 ગ્રામ મૂળા લીધા છે, જેમાંથી ફક્ત એક જ મૂળાનો ઉપયોગ કરશું. હવે આ મૂળાને લઈ તેમાંથી પાન અને મૂળા એ ચપ્પુ વડે અલગ કરી લઈએ. મૂળાના પાનને આ રીતે પહેલાં કૂણી દાંડી સાથે વીણી લેવાના છે. ધીમે ધીમે કરી અને બધા જ વીણેલા મૂળાના પાનને આપણે સાઈડમાં રાખી દઈએ, કારણ કે આ મૂળાના પાનમાંથી આપણે બીજી વાનગી બનાવશું. પણ પહેલી સ્વાદિષ્ટ વાનગી છે ને તે મૂળામાંથી બનાવી લઈએ, જેના માટે મૂળાને લઈ અને એની છાલ ઉખાડી લઈશું. ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ તત્વો, વિટામિન સી, ઈ, એ, B6, કેલ્શિયમ, આયર્ન, પોટેશિયમ અને ફોસ્ફરસ જેવા અનેક તત્વો ધરાવતા અને શિયાળામાં ખૂબ મળતા મૂળા ઇમ્યુનિટી બૂસ્ટર છે. તે શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારે છે અને પાચનતંત્ર પણ સારું રાખે છે અને હરસ, મસા, પાઇલ્સની તકલીફમાં રાહત આપનાર છે. પણ હા, આયુર્વેદની દ્રષ્ટિએ રાત્રે જમવામાં મૂળા અને મૂળાની વાનગીઓ છે ને તે ના ખાવી જોઈએ. અહીં આ એક લીધેલો મૂળો જ છે ને વજનમાં 250 ગ્રામ છે. હવે આ મૂળાની છાલ ઉખાડાઈ ગયા પછી 2 નાનીથી મીડિયમ સાઇઝના ગાજર લેવાના છે. ગાજરની પણ છાલ ઉખાડી લીધા પછી પ્રથમ મૂળાને આ રીતે વચ્ચેથી ઊભા 2 કટ લગાવી અને ત્યાર પછી 4 ટુકડા થઈને એ રીતે કટ કરતા જવાના છે. અહીં મેં મૂળાના મીડિયમથી નાની સાઇઝના ટુકડા કર્યા છે, પણ તમે આ મૂળાના પસંદગી પ્રમાણે વધારે નાના કે જે પ્રમાણે ખાવાના પસંદ હોય ને તે રીતે ગોળ, મોટા એ રીતે ટુકડા કરી શકો છો. એક મૂળાના ટુકડા થઈ ગયા છે, તો હવે ગાજરના આ જ રીતે મૂળા જેવા ટુકડા કરી લેવાના છે. ગાજરનો વચ્ચેનો ભાગ કાઢી અને દૂર કરી લઈશું. બાકીના ગાજરના હવે ટુકડા પણ કરી લઈએ. મૂળા અને ગાજરના ટુકડા થઈ જાય ને એટલે હવે આ ટુકડાને પ્રથમ એક બાઉલમાં કાઢી લઈએ. બંનેને સાથે મિક્સ કરી અને ઉમેર્યા પછી તેમાં 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈએ. સાથે હાથ વડે જ મૂળા અને ગાજરના ટુકડામાં મીઠું મિક્સ કરી દેવાનું છે. બસ મીઠું મિક્સ થઈ ગયું છે ને તો હવે બાઉલનું ઢાંકણ ઢાંકી દઈશું અને અડધી કલાક માટે તેને સાઈડમાં રાખી દઈએ, જેથી મૂળા ગાજરમાં મીઠું ચડી જાય અને કદાચ થોડી પણ મૂળામાં તીખાશ હોય ને તો નીકળી જાય. બસ મૂળા અને ગાજર રેસ્ટ કરવા રાખ્યા છે ને એ દરમિયાન એક મસાલો પણ તૈયાર કરી લઈએ. તો મિક્સરના ચટણીના જારમાં 2 ટેબલસ્પૂન સૂકી મેથી દાણા, 1 ટેબલસ્પૂન જીરું, 1 ટેબલસ્પૂન રાઈ. જો પીળી રાઈ હોય ને તો તે ઉમેરવાની. આજે મેં અહીં કાળી રાઈ ઉમેરી છે. સાથે 1 ટેબલસ્પૂન વરિયાળી ઉમેરી દઈશું. હવે ઝાડનું ઢાંકણ ઢાંકી બધું પીસી લેવાનું છે. પીસ્યા પછી ઝાડનું ઢાંકણ ખોલી અને જુઓ, એકદમ પાવડર ના કરતાં આ રીતે બધું અધકચરુંથી થોડું વધારે પીસી લેવાનું છે. અહીં મસાલો પીસાઈ જાય ને એ પછી લગભગ ટોટલ 20 મિનિટ પછી મીઠું ઉમેરી અને રાખેલા ગાજર અને મૂળાના બાઉલનું ઢાંકણ ખોલીએ. જુઓ, મૂળા અને ગાજરના ટુકડામાં મીઠું ભળી અને પાણી અલગ થયું છે. તો હવે મૂળા અને ગાજરના ટુકડાને આ રીતે 2 હાથ વચ્ચે લઈ પ્રેસ કરી અને બધું પાણી નિતારી લેવાનું છે. ત્યાર પછી પાણી નિતારેલા ટુકડાને એક ડીશમાં કાઢતા જઈએ. અહીં આ રીતે બધા ટુકડામાંથી પાણી નિતારી લીધા પછી હવે ગેસની લો ફ્લેમ પર એક પેનમાં 3 ટેબલસ્પૂન જેટલું ઘરમાં ઉપયોગમાં લેતા કોઈ પણ પ્રકારનું તેલ છે ને તે ઉમેરી અને ગરમ કરવા રાખશું. ગરમ થતાં આ તેલમાં 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરી દઈશું. સાથે સાથે પીસેલા મેથી દાણા, જીરું, રાઈ અને વરિયાળીના મિશ્રણને પણ ઉમેરી દેવાનું છે. તેની સાથે અડધી ટીસ્પૂન કાળા મરી ઉમેરશું. હવે ગેસની લો ફ્લેમ પર જ બધું મિક્સ કરતા જઈ અને સાતળવાનું છે, જેથી ઉમેરેલા બધા મસાલા છે ને તે થોડા એવા સતળાઈ જાય અને તેની કચાશ હોય ને તો તે દૂર થઈ જાય. પણ મસાલા સતળવા સમયે જુઓ, યાદ કરી અને ગેસની ફ્લેમ છે ને તે ધીરી જ રાખવાની, જેથી મસાલા છે ને તે સરસ સતળાઈ જાય અને આકરા પણ ના થઈ જાય. લગભગ 1 મિનિટ સુધી આ મિશ્રણ મિક્સ કર્યા પછી હવે મસાલા તેલમાં સતળવાની સુગંધ આવવા લાગી છે. બસ આવી સુગંધ આવવા લાગે ને એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ મસાલામાં 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું. સાથે જ તેને તેલમાં મિક્સ કરી દેવાનું છે. તેની સાથે સાથે હવે મૂળા અને ગાજરના ટુકડા પણ ઉમેરી દેવાના છે. હવે ઉપરથી મસાલા પૂરતું જ મીઠું ઉમેરી દઈએ, કારણ કે મૂળા અને ગાજરમાં તો આપણે મીઠું ઉમેરેલું જ છે. તેની સાથે 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર અને 3/4 ટીસ્પૂન જેટલું આમચૂર પાવડર ઉમેરી દેવાનું છે. અહીં જો આમચૂર પાવડર ન ઉમેરવો હોય ને તો વિનેગર પણ ઉમેરી શકાય છે, તે 1 ટીસ્પૂન જેટલું ઉમેરવાનું. હવે બધું એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી ઉમેરેલા મસાલા, સતરાતા મસાલા, ગાજર અને મૂળાના ટુકડા બધું એકબીજામાં સરસ મિક્સ થઈ જાય.
આજે આપણે ગાજર અને મૂળાનું ખૂબ જ અલગ છતાં ઇન્સ્ટન્ટ અથાણું બનાવ્યું છે. બસ થોડું એવું મિક્સ કર્યા પછી સ્વાદિષ્ટ ઇન્સ્ટન્ટ ગાજર મૂળાનું અથાણું બની તૈયાર થઈ ગયું છે. બનેલું આ ગાજર મૂળાનું અથાણું ઇન્સ્ટન્ટ પણ ખાઈ શકો છો અને બોટલમાં ભરી અને ફ્રીજમાં રાખી દો ને તો 8 થી 10 દિવસ સુધી સાચવી શકાય છે. અને પછી જમવામાં પણ થોડું ક્રન્ચી અને જીરું, મેથી, રાઈ, વરિયાળીને કારણે અલગ સ્વાદ અને સુગંધ સાથે એકદમ મસ્ત આ અથાણું લાગે છે અને જમવાનો સ્વાદ પણ વધારી દે છે. મૂળા ગાજરનું અથાણું તો બનાવી લીધું, પણ નોર્મલી આપણે મૂળાના પાનનો ઉપયોગ છે ને ખાર્યું બનાવવામાં જ કરતા હોઈએ છીએ. પણ આજે આપણે આ મૂળાનો પાનનો ઉપયોગ કરી એક અલગ જ વાનગી બનાવશું. તો આપણે મૂળા ગાજરનું અથાણું બનાવ્યું ને એ સમયે આપણે અલગ કરેલા મૂળાના પાનને હવે લઈ લઈએ. હવે દરેક કૂણી દાંડીમાંથી આ રીતે ફક્ત પાન જ વીણી અને અલગ કરવાના છે, કારણ કે આ વાનગીમાં દાંડીનો ઉપયોગ તો બિલકુલ નથી કરવાનો. અહીં આ રીતે બધા જ પાન દાંડીમાંથી અલગ કર્યા પછી પાનને આ રીતે ચપ્પુ વડે એકદમ નાના ટુકડામાં કટ કરતા જવાના છે અને આ પાન એકદમ ઝીણા સમારવાના છે, કારણ કે આજે આપણે જે બીજી રેસીપી બનાવીએ છીએ ને તેમાં દાંડી વગરના અને એકદમ ઝીણા સમારેલા પાન જ જોઈશે અને તો જ આ વાનગી ખાવાની મજા આવશે. બધા જ પાન સમારાઈ જાય ને એટલે હવે ઝીણા સમારેલા પાનને એક બાઉલમાં ઉમેરી દઈએ. ત્યાર પછી તેમાં 1/2 ટીસ્પૂન મીઠું અને 1/4 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. હવે બંનેને મૂળાના પાનમાં વ્યવસ્થિત મિક્સ કરી લેવાના છે. નોર્મલી આપણે મૂળાના પાનમાં મીઠું ઉમેરીને જ રાખતા હોઈએ છીએ, પણ આજે આપણે લાલ મરચું પાવડર ઉમેર્યું છે. આ લાલ મરચું પાવડર શા માટે ઉમેર્યું ને એ રેસીપીમાં હું તમને આગળ જણાવીશ. બધું મિક્સ કર્યા પછી ઢાંકણ ઢાંકી 20 મિનિટ સુધી હવે રાખી દઈશું, જેથી લાલ મરચું પાવડર અને મીઠું છે ને તે મૂળાના પાનમાં અંદર સુધી ચડી જાય. અહીં હવે 20 મિનિટ પછી મીઠું, લાલ મરચું પાવડર ઉમેરી અને રાખેલા મૂળાના પાન છે ને તેનું બાઉલ ખોલશું. મૂળાના પાનમાં બંને મસાલા સરસ લાગી ગયા છે અને પાન નીચવતા તેમાંથી મીઠાવાળું અને લાલ મરચાંવાળું પાણી પણ અલગ થઈ જાય છે. બસ પાનને આ રીતે નીચવ્યા પછી નીચવેલા પાનને આપણે અલગ કરી લઈશું. હવે એક ખાલી બાઉલમાં 1 કપ જેટલું ક્રીમી દહીં ઉમેરી દેવાનું છે. આ દહીંમાં 1 ટીસ્પૂન દળેલી ખાંડ એટલે કે ખાંડનો પાવડર, ફક્ત દહીં પૂરતું જ એટલે કે 1/4 ટીસ્પૂન મીઠું ઉમેરી દઈશું. હવે દહીંને વિસ્કર વડે વિસ્ક કરવાનું છે, જેથી ઉમેરેલું મીઠું અને ખાંડ છે ને તે દહીંમાં એકદમ સરસ ભળી પણ જાય અને ક્રીમી દહીં પણ એકદમ સરસ સ્મૂથ થઈ જાય. અહીં જુઓ, બધું ધીમે ધીમે કરી મિક્સ કરતાં દહીંની એકદમ સ્મૂથ કન્સિસ્ટન્સી આવી ગઈ છે. તો આ સમયે દહીંમાં આપણે મીઠા અને લાલ મરચાં પાવડરમાંથી નીતરેલા મૂળાના ઝીણા સમારેલા પાન હતા ને તે ઉમેરી દઈએ. હવે ઉમેરેલા પાનને દહીંમાં મિક્સ કરી દેવાના છે. નોર્મલી આપણે દહીંમાં કાકડીનું, બુંદીનું, કેળાનું જેવા અનેક રાયતા બનાવ્યા છે, પણ એ જ રીતે બહુ ઓછું જાણીતું મૂળાના પાનનું રાયતું આજે આપણે બનાવ્યું છે. અને તેમાં ઉમેરેલા મૂળાના પાનમાં આપણે મીઠા અને લાલ મરચું પાવડર ઉમેર્યા હતા, કારણ કે આ રાયતામાં ગળાશ, ખટાશ સાથે લાલ મરચાં પાવડરની તીખાશ એક અનોખો સ્વાદ આપે છે. પણ જો લાલ મરચું પાવડર આપણે આ સમયે દહીંમાં ઉમેરીએ ને તો રાયતાનો કલર છે ને તે સફેદમાંથી લાલ થઈ જશે. માટે લાલ મરચું પાવડરનો સ્વાદ પણ આવે અને દહીંના રાયતાનો કલર એવો સરસ જળવાઈ રહે ને એ માટે લાલ મરચું પાવડર છે ને આપણે પહેલા મૂળાના પાનમાં ઉમેર્યું હતું. બધું બરાબર મિક્સ થઈ ગયા પછી આ રાયતું એક અનોખા વઘાર સાથે પીરસાય છે. માટે ગેસની લો ફ્લેમ પર પેનમાં 1 ટીસ્પૂન ઘી ગરમ કરવા માટે ઉમેરશું. ગરમ થતા ઘીમાં 1/2 ટીસ્પૂન જીરું ઉમેરી દેવાનું છે. સાથે પેનને આ રીતે ચલાવતા જઈશું. જીરુંને ઘીમાં સાતળવાનું છે. ધીમે ધીમે જીરું ગોલ્ડન બ્રાઉન સતરાઈ ગયું છે અને સુગંધ આવવા લાગી છે, એટલે તુરંત જ ગેસ બંધ કરી દઈશું અને હવે આ ગરમ વઘાર છે ને તે બનાવેલા મૂળાના રાયતામાં ઉમેરી દેવાનો છે. તમને માનવામાં નહીં આવે, પણ મૂળાના પાનના આ રાયતામાં બસ નાનો એવો ઘી અને જીરાનો સુગંધીદાર વઘાર ઉમેરવાથી મૂળાના રાયતાનો સ્વાદ એક અલગ જ અને અનોખો અને નોર્મલ રાયતા કરતાં એકદમ વધારે ચડિયાતો બને છે. બસ મૂળાના પાનનું આ રાયતું શાક, રોટલી, દાળ ભાત કે પછી પૂરી શાક કોઈ પણ સાથે પીરસો ને એક અનોખા સ્વાદ સાથે આ રાયતું ખાવાની મજા જ આવી જશે. ફ્રેન્ડ્સ, આજે આપણે મૂળા અને તેના પાનનો ઉપયોગ કરી ઇન્સ્ટન્ટ મૂળાના ગાજરનું અનોખું સ્વાદિષ્ટ અથાણું બનાવ્યું અને તે જ રીતે મૂળાના પાનમાંથી સરસ સ્વાદિષ્ટ અનોખું રાયતું બનાવ્યું. તમે જો આજ સુધી આ બંને રેસીપી ના બનાવી હોય ને તો એક વખત જરૂરથી બનાવજો અને ત્યાર પછી કહેજો કે મૂળાની આ અનોખી બંને રેસીપી કેવી લાગી. રેસીપી જો ખરેખર ઉપયોગી લાગી હોય ને તો લાઇક કરી અને શેર કરજો. સાથે જ કોમેન્ટ બોક્સમાં લખી અને કહેજો કે મૂળાની આ સિવાયની તમે કઈ વાનગી બનાવો છો. તેની સાથે જ આવી અવનવી અને અનોખી રેસીપી જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો. ફરી મળશું આવતીકાલે નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.